મારા માં કેવા નસીબ, નાનપણથી જ મારી માં મરી ગઈ અને થોડીક મોટી થઈ ત્યાં મારા બાપુ પણ ભગવાનના ઘેર વયા ગયા. નથી મારે મામા મોહાર કે નથી મારે કાકા કુટુંબ. હું સાવ નોંધારી થઈ ગઈ છું. માં મારું ધ્યાન રાખજો. માં ચામુંડમાં મારું ધ્યાન રાખજો. અરે મારી કુવાસી, છાની રહી જા બાપ, છાની રહી જા મારી દીકરી. આ કોણ બોલે હે? આ કોનો અવાજ છે? અરે મારી દીકરી, હું તારા કુળની દેવી, ચોટીલાના ડુંગરવાળી ચામુંડા મારી દીકરી. એ ચામુંડમાં સાક્ષાત તમે, તમારી જય હો. માં ચામુંડમાં તમારી જય હો. અરે મારી દીકરી, તું શું કામ રડતી હતી? શું વાત છે દીકરી? જે વાત હોય એ તું મને કે મારી દીકરી, તું મને કે. હે માં ચામુંડમાં મારું કોઈ નથી. માં નાનપણથી જ મારા માં મરી ગયા અને મારા બાપુ પણ ભગવાનના ઘેર વયા ગયા. નથી મારે કાકા કુટુંબ કે નથી મારે મામા મોસાળ. મારું કોણ? માં મારું કોણ? છાની રહી જા મારી દીકરી, છાની રહી જા બાપ. આ જગતમાં તારું કોઈ નથી, પણ હું ચોટીલાના ડુંગરવાળી માં ચામુંડા તારા કુળની દેવી બેઠી છું ને દીકરી. તું શું કામ ચિંતા કરસ? બસ માં ચામુંડમાં તમે મારી હારે રહેજો. માં હારે રહેજો. તમારા ભરોસે જીવું છું. તમે તમારા સિવાય મારું ધ્યાન રાખવાનું કોઈ નથી. માં તમે મારું ધ્યાન રાખજો. માં તમે મારું ધ્યાન રાખજો. અરે મારી દીકરી, હું ચોટીલાના ડુંગરવાળી ચામુંડા તને વચન આપું છું, હંમેશા તારી હારે રહીશ અને તારું ધ્યાન રાખીશ અને સંકટ સમયે હું તારી ભારે આવીશ દીકરી. જય હો માં ચામુંડમાં તમારી જય હો. અરે મારી દીકરી, એક વાત યાદ રાખજે, જ્યારે સંકટ પડે ને ત્યારે મને સાદ કરવાનું તું ભૂલશે નહીં હો મારી દીકરી. હા માં ચામુંડમાં હું નહીં ભૂલું. માં નહીં ભૂલું. ભલે દીકરી, તથાસ્તુ. જય હો માં ચામુંડમાં તમારી જય હો.